વેલકમ ટુ શ્રી શ્રી ફૂડ. આજે આપણે બનાવીશું નાળિયેરની ચટણી. નાળિયેરની ચટણી આપણે ઢોસા, ઇડલી, દાલ વડા આ બધા સાથે સર્વ થતી હોય છે. તો આજે આપણે ફ્રેશ નાળિયેરની ચટણી બનાવીશું. તો તેના માટે અડધો કપ લીલું નાળિયેર લીધેલું છે, અડધો કપ દહીં, 1 ચમચી ચણાની દાળ, તેને મેં 2 કલાક પાણીમાં પલાળીને રાખેલી છે, 3 નંગ મરચાં, સ્વાદ પ્રમાણે મીઠું, 2 ચમચી તેલ, 6 થી 7 લીમડાના પાન, અડધી ટીસ્પૂન રાઈ, 2 સૂકા લાલ મરચાં. અત્યારે મેં નાળિયેરને છાલ છે એમ જ લીધેલું છે. છાલ નીકાળીને લેવું હોય તો પણ તેની આ સ્કીન નીકાળી દઈએ તો એ રીતે પણ લઈ શકાય છે. આ રીતે પણ સ્કીન નીકાળીને નાળિયેરનો યુઝ કરી શકાય છે, પણ આજે હું છાલ વાળું જ લઈ રહી છું. સૌપ્રથમ આપણે એક કડાઈ લઈ તેમાં 1 ચમચી તેલ એડ કરી દઈએ. હવે તેમાં જે પલાળેલી દાળ છે તે એડ કરીશું. દાળને આ રીતે હલાવતા જઈએ અને તેને શેકીને તૈયાર કરી લઈએ. એ પહેલાં જો તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ અહીંયા ક્લિક કરો એટલે સબસ્ક્રાઈબ થઈ જશે અને બેલ આઇકન પર ક્લિક કરશો એટલે તમને અમારા નવા વિડીયો મળતા રહે. અને વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઈક પણ કરો અને તમારા ગ્રુપમાં શેર પણ કરવાનું ભૂલતા નહીં. દાળને આપણે મીડિયમ ગેસ પર 5 થી 6 મિનિટ માટે શેકીને તૈયાર કરી લીધેલી છે. હવે દાળ સરસ આપણે શેકાઈને તૈયાર થઈ ગઈ છે. ગેસ બંધ કરી દઈએ. હવે એક મિક્સર જાર લઈ તેની અંદર મરચાં એડ કરી દઈએ. મરચાં તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. હવે તેમાં નાળિયેર પણ એડ કરી દઈએ. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, દહીં, હવે તેમાં શેકેલી દાળ પણ એડ કરી દઈએ. હવે તેની એકદમ સ્મૂથ પેસ્ટ તૈયાર કરી લઈએ. હવે આ ચટણી એકદમ ક્રશ થઈને તૈયાર થઈ ગઈ છે અને તેમાં થોડું થોડું પાણી એડ કરીને તેને આ રીતે એકદમ સ્મૂથ ક્રશ કરી લીધેલી છે. તેને એક બાઉલમાં લઈ લઈએ. આ ચટણી ક્રશ કરતી વખતે 2 થી 3 ચમચી પાણી એડ કરેલું છે. તો એકદમ સ્મૂથ પેસ્ટ રેડી થઈ ગઈ છે. હવે તેમાં આપણે વઘાર કરીશું. હવે એક વઘારિયું લઈ તેમાં આપણે 1 ચમચી તેલ એડ કરી દઈએ. તેલ ગરમ થઈ ગયું છે, રાઈ એડ કરી દઈએ, લીમડાના પાન, મરચાં, ગેસ બંધ કરી દઈએ. વઘારને આપણે ચટણીમાં એડ કરી દઈએ. બધું બરાબર મિક્સ કરી લઈએ. તો તૈયાર છે નાળિયેર ચટણી. આ ચટણી જોવામાં જેટલી સરસ લાગે છે તેટલી જ ખાવામાં સ્વાદિષ્ટ છે. આ ચટણી ઢોસા, ઇડલી, દાલ વડા આ બધા સાથે સર્વ થતી હોય છે. તો તમે પણ જરૂરથી બનાવજો અને તમારા એક્સપિરિયન્સ અમારી સાથે શેર કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.